અટકી ગયો, પરંતુ વરસાદ બાદની તારાજી અને ગંદકીના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. નવસારી હોય કે સુરત, પૂરથી પ્રભાવિત કોઈ પણ વિસ્તારમાં હાલાકી હજુ દૂર નથી થઈ. હવે પાણીથી નહીં, પરંતુ ગંદકીથી અને કચરાના ઢગથી ડર સતાવી રહ્યો છે કે કંઈક બીમારીના ઘર ન કરી જાય. નવસારીમાં પૂરના પાણી ઉતર્યા બાદ સફાઈ એ વહીવટી તંત્ર માટે પડકારરૂપ બની જતી હોય છે. નવસારીમાં પૂર્ણા નદીના પાણી ઉતરી ગયા છે, પરંતુ હવે સૌથી વધુ પૂર પ્રભાવિત વિસ્તારમાં ભય છે રોગચાળાનો, અને તે ન ફાટી નીકળે તેટલા માટે જ આરોગ્ય વિભાગની વિવિધ ટીમોએ કામગીરી શરૂ કરી દીધી છે. નવસારીમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેને દૂર કરવા સુરત મહાનગરપાલિકા સહિત દક્ષિણ ગુજરાતની ટીમો જોડાઈ છે. પૂર્ણા નદી કાંઠામાં સૌથી વધુ પાણી ખેતરોમાં ભરાયા હતા, જેમાં કેળ અને અન્ય શાકભાજીના પાકોને પણ મોટા પાયે નુકસાન થયાની ખેડૂતોની ફરિયાદ છે. પૂર્ણા કાંઠાના કુરેલથી લઈને કાલિયાવાડી સુધીના વિસ્તારના ખેતરોમાં મોટા પાયે પૂરના પાણી પ્રવેશ્યા હતા. 24 કલાક સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેવાના કારણે ખૂબ નુકસાન થયું છે. ભારે વરસાદે રસ્તાઓને પણ ખૂબ નુકસાન કર્યું છે. નવસારીને બારડોલીથી જોડતો ઓવરબ્રિજનું પણ ધોવાણ થયું હતું. પૂર્ણા નદીમાં પૂર આવતા ઓવરબ્રિજ બંધ કરાયો હતો, જોકે તે વાપરવા લાયક પણ રહ્યો નહીં. પૂર બાદના 24 કલાકમાં હાઈવેના સમારકામની કામગીરી શરૂ થઈ ગઈ અને આ ઓવરબ્રિજ પણ ફરી શરૂ થતાં લોકોએ થોડી રાહત અનુભવી છે.